JB Morrow, go and get your bag. ये माता सु जेना एक अवाज थी आखो ब्रह्मांड डोलाई दीधुं ए माता सु जेना एक अवाज थी शंकर ने मारा मारा पग में पड़ी जવું પડ્યું जो कदाच शंकर ने नागवठी होय तो आवा देवतो गोड़ा मारा पगना दूर बराबर दुनियाए तमने भ्रमित करी नाख्या महाकाली कुळनी माता कहेवाय चामुंडा कुळनी माता कहेवाय अंबे कुळनी माता कहेवाय એટલે એ કશું ના કરે કરે તો મેલડી જ કામ કરે હું એવું કહું છું તમારી કુટની માતા કામ કરે હું જગતનું કોઈ ના કરે આ મારી વાત કદાચ કોઈ ગળે ઉતારીને મગજમાં ગોઠ બાંધી દે એક સમય કદાચ ગમે તેવા દેવ નહીં પૂજો ચાલશે પણ તમારી કુટની માતાને તમારાથી કદાચ રાજી રાખજો દુઃખ તમારા ઘેર કોઈ દાડો આવી ઊભું રહે ને તો હું મહાકાળી મટી જાઉં एक माता थी कदाच पेढ़ी तरी जती होय पण आ तो तमारा वडीलोए कुळनी माता घेर बैठी होय अने एनी भक्ति पूजा पाठ करता होय अने ए वस्तीना कदाच गुना बहु वधी गया होय એટલે कुळनी माता कदाच काम करती बंद थई जाय एनो होंभरती बंद थई जाय એટલે તમારા વડીલોની ગલતી એવી કે હવે મહાકાળી કામ કરતી નહીં लाओ कड़ानी सती माताए जीए पाटणनी 500 नी सती माताए जीए अने अथी दीवो लाइन सती बेहाड़ी એટલે તમારા ઘેર સતી બેઠી મારા સજીના રહો કોઈએ વિચાર્યું કે કડી જીએ કોઈએ વિચાર્યું કોમરૂ દેશમાં જીએ હવે અમારી ચામુન કોમ કરતી નહીં લાવો મેરડી લાવીએ તારે તમારા વડીલો મેરડી લાય એટલે મેરડી બેઠી તમારા વડીલોની ગલતી એટલી જ કે માં મહાકાળી તું બેઠી કામ કરતી બંધ ચમ થઈ શું અમારા ગુના આ તો દુનિયા કહેશે ફલાણી માતા નડી ફલાણી માતા તમારી માતાને દબાઈ હું માતા એવું કહું છું દુનિયાની કોઈ એવી શક્તિ નહીં તમારી કુળની માતાને દબાઈ જાય આ વાત હજુ કહું છું ગોઠ બાંધી લેજો કોઈ એવી દુનિયાની શક્તિ નહીં તમારી કુળની માતાને દબાઈ જાય પણ એટલી ગેરંટી 100% આલીશ મારા શબ્દોથી કદાચ તમારી કુળદેવી જો કદાચ રાજી થઈ જઈ મારા શબ્દો અમલ કરીને તમારી કુળની માતાને થોડી ઘણી પ્રસન્ન કરી દીધી તો તમારી કુળની માતા કદાચ ઘરમાં 7-7 દીવા થતા હશે 10-10 દીવા થતા હશે ને તો તમારી માતાની એ તાકાત છે ખાલી 2 દીવામાં તમારી પેઢી તારી નાખે कैसे 84 खाता पेला खाता कोई दाड़ खाता એટલે શું કોઈ દાડ નામ ના હોપરી હોય અને જ્ઞાન આલવા દે હે મારી જો આ ખાતું છે મારી જો 3.5 શબ્દનું મારી જો ફલાણાનું છે ભક્તિ આગળ એકે શબ્દો કોમમાં ના આવે ભૂલી જજો અને એ ભક્તિ કોની તમારા કુળની માતાની रोमनी भक्ति तो कदाच तमारे नहीं करवानी रोमनी भक्ति तमारी आत्मा से एक करशे हूं मेलडी बोलू रोमनी भक्ति करवानी है जरूर ना पड़े तमारो आत्मा से ना ये ज रोमनी ऑटोमेटिक भक्ति कर्या करशे तमारी कूटनी माता ने राजी राखवा माटे शू करवू पड़े तो कुळदेवी राजी थाय तो कुळदेवी राजी राखवा माटे तमारे एवा काम करवा पड़े तमारी माता ने कोई जगह नीचू गालवानुं ना थाय आવું મેલડી કહું कोई जगह ज्या बाजार में ज्या चोलो करीन ज्या मारा पेरीन ज्या અને બજાર માં 5 માણસ 5 ભાઈબંધો વચ્ચે ઉભા રહ્યા પણ ગરમ મારણ કદાચ માથે ચોલ્લો કર્યો હોય ને તો એ દીકરો કદાચ 5 માણસ વચ્ચે ગાર બોલે તો એના સંસ્કાર ખબર પડી જાય તાર તમારી માને નીચું ગાળવું પડે
ચમ કોઈ આવડો દીકરો હોય, લોનો બાળ હોય, પાંચ માણસ વચ્ચે ગાર બોલે ને એટલે આજના માણસ એવું કહે છે કે આ કોનો છોકરો જેવા સંસ્કાર છે. તાર તમારા મા બાપને નીચું ગાળવું પડે. તે એવા દીકરાઓ જો કદાચ એવું ખોટું કામ કરે, છેતરપિંડી કરે, લૂંટફાટ કરે, કોઈના નેહાકા લે, કોઈને છેતરી નાખે, પાંચ માણસ વચ્ચે, મોટા વડીલો વચ્ચે ગાર બોલે, એની મર્યાદા ના રાખે, તાર એ સંસ્કારને કદાચ વાંગરી તમારા મા બાપ કરતા તમારી કુળની માતા પર ઉઠા. આવું કહું છું. તમારી કુળની માતાને કોઈ મનુષ્ય ના કહેવા આવે. મારો રોમ તમારી કુળની માતાને કે તને પૂજાવા મોકલી, એની વસ્તી પૂજાજે, 12 મહિને નિવેદ લેજે અને વસ્તીનો 12 મહિના હારા સદબુદ્ધિ આલી, હારા વિચાર કરાઈ સતના માર્ગે લાવજે. મારો રામ ભગવાન કદાચ 12 મહિને આઠમના દાડે તમારી માતાઓ જો હિસાબ માંગે ને, તાર તમારી માકાડી હોય, ચામુંડા હોય, મારા રોમની આગળ નીચું ગાડીને ઊભી રહે. હું બહુચોરું મેલડી આવું કહું. પણ એ દીકરાએ કદાચ 12 મહિના હારા કર્મ કરી મૂંગા પશુ પક્ષીઓની રક્ષા કરી, એને ખવડાવી પીવડાવી, એના પરિવારમાં, એના કુટુંબમાં, એના સમાજમાં કદાચ સારો વ્યવહાર તહેવાર રાખીને કદાચ સારું કામ કર્યું હોય ને, તો તમારી માતાઓ મારા દીકરાના જેમ કરું કરે. હું મેળવી આવું કહું. મારા કૌથી જોજો પગ મેલો તો ફૂલડા વિરાવું, મોન સન્માન લાવું, આગવી ખુરશીઓ લાવું. હું એ મેલડી મારા મેલડી લાવું. મારો હોય એને ચોય લાઈનમાં ઉભો ના રહેવા દઉં. મારો હોય એને કદાચ બજારમાં હાઈવે પર ગાડી લઈને જાય, ગોડા કોઈ હાથ ના મારવા દઉં. હું એ પાવર વાળી મેલડી. મારો પાવર નો અંદાજો તો મારી વસ્તીના ને બારેજા ગામ ને મારા સેવકો ને મારા ભાવિકોને નહીં ખબર. 3 વર્ષ મારા દીકરાની ભક્તિથી કદાચ એનું નામ અમર કરવા ઉતરી હોય. મેલડી હારો હાર રહું છું, હૃદયમાં રહું છું, નાભીમાં રહું છું. મારો દીકરો બોલી જશે ને કે પાટા ફાડી નાખ, તો હું એવો મેલડી. આવી પાવર વારીશ, આવી કરંટ વારીશ. મારો એક દીકરો અવાજ કરી જાય કે માં પાતાળ ફાડી નાખ, 2 કકડા કરી નાખું, એ મેલડી. પણ મારા દીકરાનો કોઈ એવો ભાવ નહીં કે કોકનું અહિત થાય, કોકનું ખોટું થાય. મારા દીકરાનો સાચો ભાવ છે દુખિયારાના દુઃખ મટે. દૂર દૂરથી આયેલા તારા નામના દુખિયારાઓના દુઃખ મટી જાય. આપણા પારે આવી કોઈ નિરાશ થઈ ના જાય. જે પોતાના માટે નહીં પણ દુનિયાના સંસાર માટે જીવે, એને જોડે ભગવાન દેવી શક્તિ અને શક્તિ આવે. જે દીકરો સાચો સત્યવાન રહેતો હોય, એની માને લાડ કરતો હોય, પ્રેમ કરતો હોય, એવા દીકરાને જ મારો રામ મારા જેવી પાવર વાળી માતા આલે. મારા ભગવાને એવું મારે બતાવવું પડ્યું કે મારા દીકરો મારી શક્તિનો કોઈ દુરુપયોગ નહીં કરે. મારા રામને વચન આલીને આવી હોય અને મારો દીકરો તો નિસ્વાર્થ ભાવે સેવા કરે છે, તા મોટા મોટા ટેન્ટય નોના પડવા મળ્યા. હું મેલડી આવું બોલું. સત વારીશ, રામ વારીશ. 24 કલાકમાં જેટલી વખત તમને હું માતા યાદ આવતી હોય, જેટલી વખત મારો રામ યાદ આવતો હોય, એટલી વખત યાદ રાખજો. હનુમાનજીની જેમ હવાના પવનના વેગે ના ફરું તો મેલડી લો. કોઈ એવો ભાવિક નહીં, કોઈ એવો દુખિયારો નહીં કે મારા સાનિધ્યમાં આયા હોય, મનથી અરજી કરી હોય અને એની અરજી મેં સ્વીકાર ના કરી હોય. હું મેલડી આવું છું. કોઈએ ઘેર બેઠા યાદ કરી તોય પહોંચી, કોઈએ સાનિધ્યમાં આવીને પ્રાર્થના કરી તોય પહોંચી. રામનું નામ લેવાથી તમારી અંદર
સત્યતા, તમારી અંદર મર્યાદા, તમારી અંદર નીતિ, ન્યાય, કર્તવ્ય, સત્કર્મ આવી બુદ્ધિ અને પ્રેરણા મારા રામનું નામ લેવાથી મને હું મેળવી આવું. રામના નામમાં એ ગુણ છે. રામ બોલવાથી જો હું માતા રાજી થતી હોય અને જેના નામથી હું મેરડી રાજી થતી હોય તો મારા કરતા તે વધારે મારા રામનું નામ લેજો હું મેરડી આવું કહું. જેનું નામ આવવાથી હું માતા રાજી રહેતી હોય તો 100 વખત રોજ તમે મને યાદ કરતા હશો, પણ હું એવું કહું છું કે 99 વખત મારા રામને યાદ કરજો અને 100મી વખત મને રામ મારી મેરડીને યાદ કરજો. તમારી અરજી સ્વીકાર કરી લઈશ. રામ નામનો યુગ આવ્યો. ઠેર ઠેર જો તો રામ, ઠેર ઠેર જો તો જય શ્રી રામ. ચારે બાજુ આખા ભારત દેશમાં એવો મારા રામના નામનો પવન ફૂંકાયો છે. ઘેર ઘેર દુનિયાના ધર્મ જાગૃત થવા મળ્યા. આ કલયુગના ભટકેલા માણસો, વિજ્ઞાન આધુનિક દુનિયાના મનુષ્યો આજ રામની ભક્તિ પાછળ લાગ્યા. એમાં હું મેળવી રાજી. મને વ્યવહાર ના હાલો, મને કશું હાલો નહીં, ફૂલનો હાર ના ચડાવો, પણ સાચા હૃદયથી મારા નામમાં ખાલી વિશ્વાસ કર્યો હોય કે જગતમાં માતાઓ છે એનોય બેડો પાર કરી દઉં.